જાનુડી મારી તામો બૂમ બહુ પડા છે મારી જાનુડી નાચે। મિત્રો ડેમો જોઈને તમને ખબર તો પડે ગઈ છે કે એડિટિંગ આપણે કયા પ્રકારનું કરવાનું છે। મિત્રો વિડીયો સ્ટાર્ટ થાય પહેલા વિડીયોને કરેલો લાઈક, ચેનલને કરેલો સબસ્ક્રાઇબ, આપણે કરી લે વિડીયો સ્ટાર્ટ। તો ફાઇનલી મિત્રો આપણે કાઇનમાસ્ટરની અંદર આવી ગયા છે। એના પછી આની અંદર જઈને આપણે 916 નો રેશિયો લઈ લે, જેમ કે આપણે કેમેરાની ફૂલ સાઇઝમાં વિડીયો એડિટિંગ કર્યો છે તો આ વિડીયોને આપણે લઈ લેવાનો છે। આ વિડીયોને આપણે લઈ લે એના પછી આપણે આનું જે વોલ્યુમ છે એ બંધ કરી લેવાનું છે આવી ટાઈપે। અને જે તમે લેયરને પહેલું એડવાનું છે, પછી ઇફેક્ટ છે એની અંદર જઈ અને તમે જે ડાઉનલોડ કરી લેવાનું છે એ હું તમને કહી દઉં। તમારા ડેટા હોય ને તો આની અંદર જઈ અને તમે જે કલર છે એની અંદર જતું રહેવાનું છે આવી ટાઈપે કલરમાં। અને તમારે આ વાળો છે ઇફેક્ટ છે તમે ડાઉનલોડ કરી લો। મારે ઓલરેડી ડાઉનલોડ છે એટલે મેં ડાઉનલોડ નથી કર્યો, બરાબર। તો આગળનો પાર્ટ હું તમને સમજાવી દઉં પૂરેપૂરો, તો તમે વિડીયોમાં બન્યા રહો। મિત્રો આપણા વિડીયોમાં લાઇક ઓછી આવે તો વિડીયોને આપણે લાઇક કરી લો। પછી આપણે એ જ કલર આપણે જે ડાઉનલોડ કર્યો ને એ લઈ લેવાનો છે આવી ટાઈપે। તો મિત્રો તમે સમજતા હશો કે વિડીયો આપણો બ્લેક થઈ જાવ, તો આને આપણે છે ને આવી ટાઈપે મોટો કરી લેવાની છે અને આની લેન્થ મોટી કરી લેવાની છે આવી ટાઈપે। અને એક્સ્ટ્રા પાર્ટ છે એ આપણે કાપી લેવાનો છે આવી ટાઈપે। તો આ તો મિત્રો તમે કહેતા હશે કે કાળો વિડીયો થઈ ગયો છે, બ્લેક થઈ ગયો છે, તો આપણે હજી તો વિડીયો બનાવવાનો છે, એડિટિંગ કરવાનો છે। આની અંદર જવાનું છે પહેલું, અને આપણા જે કલર છે એની અંદર આપણે જવાનો છે। અને જે તમારો બેકગ્રાઉન્ડનો કલર છે ને એ તમારે કરી લેવાનો છે। તો આપણે ગ્રીન છે તો ગ્રીન કરી લઈએ, અને આની અંદર જઈને આપણે જે ગ્રીનમાં કમ્પ્લીટ છે ઓકે કરી લેવાનું છે, તમે જોઈ શકો છો મિત્રો। અને પછી આનું ડ્યુરેશન છે આપણે આવી ટાઈપે કરી લેવાનું છે સાઈડ, અને આ રી સાઈડ આપણે ફૂલ કરી લે, અને આને આપણે થોડું એડજસ્ટ કરી લેવાનું છે આવી ટાઈપે થોડું તમે કરી શકો છો મિત્રો। તમે જોયો આપણો જે આપણી બોડી છે એરિયા કમ્પ્લીટ કલરિંગ છે, અને બાકીનો જે પાર્ટ છે બ્લેક છે, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર। તો આવી ટાઈપે જે ઇન્સ્ટાગ્રામમાં પણ આનો રોલ ચાલે છે વિડીયો એડિટિંગનો, અને વિડીયો પણ વાયરલ થાય છે। મેં તો નોર્મલ વિડીયો તમારા માટે ખાસ બનાવ્યો। તો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો। તો વિડીયોને આપણે ફોટો એડ કરી લો, તો આની અંદર જઈને આપણે અને 180+ આપણો વિડીયો ફૂલ HD એડ કરી લઈએ। જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, અને આવા વિડીયો તમને રોજ જોવા મળશે અમારી ચેનલની અંદર।